નમસ્કાર, rijadeja.com વેબસાઇટના એજ્યુકેશનલ વિડીયો સિરીઝમાં આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે રીઝનિંગના વોટર ઇમેજ અને મિરર ઇમેજ ચેપ્ટર વિશેની માહિતી મેળવીશું. વોટર ઇમેજ અને મિરર ઇમેજના પ્રથમ ભાગના વિડીયોમાં આપણે જોયું હતું કે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ABCDના મૂળાક્ષરોને લઈ અને કઈ પ્રકારના પ્રશ્નો પૂછાય છે. આ બીજા ભાગના વિડીયોમાં આપણે ખાસ કરી અને વોટર ઇમેજમાં જે આકૃતિના પ્રશ્નો પૂછાય છે તેના વિશેની માહિતી મેળવીશું. વોટર ઇમેજના પ્રતિબિંબમાં જે નિયમ લાગુ પડે છે તે સૌપ્રથમ આપણે એકવાર ફરીથી યાદ કરી લઈએ. માનો કે ABCDનો કોઈ એક અક્ષર એ છે, તેમાં નીચેની બાજુ અરીસો રાખેલો છે, અથવા તો એમ પણ કહી શકાય કે નીચે પાણી છે, બંને સ્થિતિ એક જ છે, તો પાણીમાં એનો પણ છાંયો કંઈક આવો બનશે. તો વોટર ઇમેજના નિયમ મુજબ આપણે એમ કહી શકીએ કે જે કોઈ વસ્તુ છે તેનો ઉપરનો ભાગ પ્રતિબિંબમાં નીચેની બાજુ દેખાશે, તેમજ જે નીચેનો ભાગ છે તે પ્રતિબિંબમાં ઉપરની તરફ દેખાશે. મિત્રો, આ એક બેઝિક નિયમ છે, જે નિયમને યાદ રાખવાથી તમે પ્રશ્નોને બહુ સહેલાઈથી ક્લિયર કરી શકશો. વોટર ઇમેજના કિસ્સામાં જે પ્રતિબિંબ પડે છે તેમાં વસ્તુનો ડાબો તેમજ જમણો ભાગ સ્થિર રહે છે. આ બેઝિક નિયમ સમજ્યા બાદ આપણે એક ઉદાહરણ જોઈએ. માનો કે આપણને અહીં એક આકૃતિ આપેલ છે, જેમાં એક ઊંધું ત્રિકોણ દોરેલ છે તેમજ નીચે એક વર્તુળની આકૃતિ છે. પ્રશ્ન મુજબ ઉપરની તરફ એક અરીસો મૂકેલો હોય તો તેનું પ્રતિબિંબ અરીસામાં કેવું દેખાશે, આ એક પ્રશ્ન છે, જેના આપણી પાસે ચાર વિકલ્પો છે. આ ઉદાહરણમાં આપણે જોઈએ છીએ કે ચાર વિકલ્પો આપેલા છે. જ્યારે અરીસો ઉપર અથવા નીચે હોય ત્યારે આપણે એ વાત યાદ રાખવાની છે કે વસ્તુની ઉપરની બાજુ નીચે બાજુ તેમજ નીચેની બાજુ એ પ્રતિબિંબમાં ઉપરની તરફ દેખાતી હશે. અહીં આપણે જોઈએ છીએ કે વર્તુળ એ નીચે તરફ છે, તેથી તેનું પ્રતિબિંબમાં વર્તુળની નિશાની ઉપરની બાજુ હોય તે જ આપણો જવાબ થશે. તો આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ કે સી ફક્ત એક જ ઓપ્શનમાં વર્તુળની આકૃતિ ઉપર તરફ આપેલી છે, તેથી તે જ આપણો સાચો જવાબ થશે. ઘણીવાર એવું પણ બને કે બીજા કોઈ વિકલ્પમાં પણ ઉપરની તરફ એક વર્તુળની આકૃતિ આપેલી હોય, ત્યારે આપણે ત્રિકોણને ધ્યાને લેવું જોઈએ કે ત્રિકોણનો જે બે ખૂણાવાળો ભાગ ઉપર છે તે ભાગ અહીં નીચેની બાજુ હોવો જોઈએ. તો આ રીતે જ્યારે આપણે મિરર ઇમેજ અને વોટર ઇમેજના નિયમ લાગુ પાડી અને જવાબ આપીશું તો આપણે એકદમ ચોક્કસ થઈશું. આપણે બીજું એક ઉદાહરણ જોઈએ. અહીં એક ચોરસની અંદર એક ત્રાસુ ચોરસ આપેલ છે અને તેમાં નીચેની તરફ એરો દોરેલ છે. આપણે જે નિયમ શીખ્યા તે મુજબ જ્યારે ઉપર અથવા તો નીચેની તરફ અરીસો હોય ત્યારે નીચેની બાજુએ પ્રતિબિંબમાં ઉપર તેમજ ઉપરની બાજુએ પ્રતિબિંબમાં નીચે તરફ દેખાતી હોય છે. આ પ્રશ્નમાં આપણને ઉપરની તરફ અરીસો છે એવું કહેવામાં આવ્યું છે. તો આપણે કહી શકીએ કે જે આકૃતિમાં નીચે તરફ એરો જતાની બદલે ઉપરની તરફ એરો જતો હોય તે જ આપણો જવાબ થશે. તો આપણે એમ કહી શકીએ કે ડી એ આપણો જવાબ છે. મિત્રો, આપણે જે ઉદાહરણ જોયું તે થોડું સરળ હતું, પણ થોડું અઘરું ઉદાહરણ આપણે જોઈએ તો માનો કે આપણને આ પ્રકારની કંઈક આકૃતિ આપવામાં આવેલી છે. એક ચોરસની અંદર આ રીતે બે લાઈનો આપેલી છે. અહીં આપણે જોઈએ છીએ કે ઉપરની તરફ આપણને અરીસો મૂકી અને તેની આકૃતિ પૂછવામાં આવી છે. જ્યારે આ પ્રકારની આકૃતિ પૂછવામાં આવે ત્યારે આપણે આપણો નિયમ લાગુ પાડીશું. તો પ્રશ્ન આકૃતિમાં એરો ડાબી બાજુ નીચેની તરફ જઈ રહ્યો છે. આપણે એ વાત યાદ રાખવાની છે કે જ્યારે ઉપર અથવા નીચે અરીસો હોય ત્યારે ડાબી તેમજ જમણી બાજુ હંમેશા સ્થિર રહે છે, તેથી જે એરો ડાબી તરફ નીચે જાય છે
તે એરો ડાબી તરફ જ ઉપરની બાજુ જતો હશે, જમણી બાજુ ઉપરની તરફ નહીં જતો હોય, કારણ કે અરીસો ઉપરની બાજુ રાખેલ છે. તો આપણે જોઈએ કે બધા જવાબોમાં ફક્ત એ આકૃતિ એવી છે કે જેમાં એરો ડાબી તરફ ઉપરની બાજુ જાય છે. એ જ રીતે બીજી લાઇનની વાત કરીએ તો તેમાં આ પ્રકારની નિશાની છે જે ઉપરની તરફ નિશાની છે અને નીચેની બાજુ આવે છે. તો જવાબ આકૃતિમાં તે જ આકૃતિ નીચેની તરફ હોવી જોઈએ અને લાઇન ઉપરની તરફ જતી હોવી જોઈએ. તો આપણી પાસે એ જવાબ છે તે જ ફાઇનલ થશે. તો મિત્રો, આપણે જોયું કે વોટર ઇમેજ અને મિરર ઇમેજમાં જે રીતે આકૃતિઓ પૂછાય છે તેમાં એટલી બધી મગજમારી હોતી નથી, ફક્ત એક જ નિયમ લાગુ પાડી અને આપણે તેનો જવાબ સહેલાઈથી શોધી શકીએ છીએ. વોટર અને મિરર ઇમેજમાં અન્ય એક રીતે પણ પ્રશ્નો પૂછાઈ શકે છે, તેનું એક આપણે ઉદાહરણ જોઈએ. મિત્રો, આ ઉદાહરણમાં આપણે જોઈએ છીએ કે અહીં એક આકૃતિ આપેલ છે, તે આકૃતિ જેવી જ અથવા તો તેની મિરર ઇમેજ તરીકે અહીં બીજી આકૃતિ આપેલ છે, અને ત્રીજી આકૃતિ આપી અને આપણને પૂછ્યું છે કે ચોથી આકૃતિ કઈ આવશે. તો આપણે જોઈએ છીએ કે પ્રથમ આકૃતિ જે છે તેની મિરર ઇમેજ આપણને બીજી આકૃતિ તરીકે આપેલ છે. તો સ્વાભાવિક રીતે જ જે આપણી ત્રીજી આકૃતિ છે તેની મિરર ઇમેજ આપણે અહીં શોધી અને મૂકવાની છે. ચાર ઓપ્શન આપણે જોઈએ, ચારમાંથી કોઈ પણ એક ઓપ્શન મૂકી આપણે ચોથી આકૃતિ અહીં મૂકવાની હોય છે. તો આપણે પ્રશ્ન આકૃતિ જોઈએ તો તેમાં એક ત્રાસો જે જમણી બાજુ નમેલો હોય એવો આઈસ્ક્રીમનો કોન દર્શાવેલો છે. જમણી બાજુ નમેલા આઈસ્ક્રીમ કોનની મિરર ઇમેજ આપણે શોધવાની છે, જેમાં આપણે જોઈ શકીએ છીએ કે મિરર વચ્ચેની બાજુ રાખેલું છે. તો જ્યારે ડાબી અથવા જમણી બાજુ મિરર હોય ત્યારે આપણે એ નિયમ યાદ રાખવાનો છે કે તેની ડાબી બાજુએ જમણી બાજુ તેમજ જમણી બાજુ એ ડાબી બાજુ દેખાતી હોય. તો આપણે એ જોઈ શકીએ છીએ કે આઈસ્ક્રીમનો કોન જમણી બાજુ નમેલો છે, તેથી આપણે એવી આકૃતિ શોધવાની છે કે જે આકૃતિ ડાબી બાજુ નમેલી હોય. તો આપણા ઓપ્શનમાં ફક્ત ડી એક જ એવી આકૃતિ છે કે જે ડાબી બાજુ નમેલી છે, એટલે કે જે ત્રીજી આકૃતિ છે તેની મિરર ઇમેજ તરીકે ફક્ત ડીને જ મૂકી શકાય. તો મિત્રો, આપણે રીઝનિંગના પ્રથમ ભાગ અને આ બીજા ભાગમાં એ જોયું કે વોટર ઇમેજ અને મિરર ઇમેજના પ્રશ્નોમાં એબીસીડીના મૂળાક્ષરો અને આકૃતિઓના પ્રશ્નો કઈ રીતે પૂછાય છે. મને પૂરેપૂરી આશા છે કે આ વિડીયો આપને ખૂબ જ ઉપયોગી થશે. થેન્ક યુ. આભાર.